यमुनातीरा वनचारी जय राधा माधव कुंज बिहारी। हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण माता जी, थैंक यू वेरी मच हेमंगी माता जी, वंडरफुल कीर्तन, थैंक यू। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण प्रणाम प्रेश प्रभु जी। हरे कृष्ण सौ हरिभक्तों ने मारा भावभर्या दंडवत प्रणाम અને વંદન। આપ સૌનું હું આ ગુજરાતી શ્રીમદ ભાગવતમના ક્લાસમાં આમ ભાવભર્યું આમંત્રણ આપું છું અને આ ક્લાસીસ રાધા ગોવિંદ ટેમ્પલ કુલાઈ બેંગલુરુ તરફથી લેવામાં આવે છે અને ફોર એન્ડ ઓન બિહાફ ઓફ હિઝ ગ્રેસ શ્રી નામાનિષ્ઠા દાસ પ્રભુજી તરફથી હું આપનું સ્વાગત કરું છું। દર વખતની જેમ આપણે પ્રભુની પ્રાર્થનાથી શરૂઆત કરીશું। પ્રાર્થના આપણે એટલે માટે બોલીએ છીએ કે જેથી આપણને પ્રભુ સમજણ શક્તિ આપે કે જેથી આપણે તેમાં રહેલા સંદેશાને પૂરેપૂરો સમજી શકીએ, આપણા જીવનમાં ઉતારી શકીએ અને પાછા પ્રભુ પાસે ચાલી જઈ શકીએ। મારી સાથે આપ પણ પ્રાર્થના બોલજો, પણ મ્યુટ રાખીને બોલ। ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्ण पादान सहगण ललितां श्रीविशाखान्वितांश। हे करुण हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्यदेशतारिणे। Please follow me. Om Namo Bhagavate Vasudevaya. ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। Om Namo Bhagavate Vasudevaya. ओम नमो ओम नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। Om Namo Bhagavate Vasudevaya.
ओम नमो भगवते वासुदेवाय नमः। Just a minute. Okay, Amrish Prabhuji, you are my co-host now. Janmadasya yato anvayad iti ratas chartheshu abhigna swarat. जन्म यतो अन्वयात् Tene brahmaradayadi kavaye मुह्यन्ति सूरयः तेने तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो वृषा तेजो नाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि दाम्ना धर्मः प्रोजहिता कैतवो पत्र परमो निर्मत्सराणां सता धर्म वेद्यं वास्तवमत्र वस्तु शिवदम् तापत्रयोन्मूलनम् वेद्यम श्रीमद्भागवते महामुनिकृते किं वा परैश्वरः श्रीमद् भागवते महामुनिकृते तद्यो रुद्यावरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिस्तत्क्षणा निगमकल्पतरोर्गलितं फलम् शुकमुखादमृतद्रव्यसंयुतम् श्रीमद्भागवतं रसमालयम् मुहुरहो रसिक भुवि भावुकाः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये सरस्वती व्यासं ततो जयमुदीरये सुरतां स्वकतः कृष्णः
પુણ્ય શ્રવણ કીર્તન હૃદયંતસ્તોય ભદ્રાણી વિધુનોતિ સુરસતા નષ્ટપ્રાયેષુ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતી નૈષ્ટિકી ભગવતી નિત્યમ ભાગવત સેવયા દરરોજ સતત શ્રીમદ ભાગવતમ નું સેવન કરવાથી આપણા જીવનમાં રહેલા બધા જ અશુભ પ્રસંગો દૂર થાય છે અને ઉત્તમ શ્લોક શ્રી કૃષ્ણ ભગવાન ની ભક્તિ પ્રાપ્ત થાય છે. કૃષ્ણ ભગવાન આપણને નૈષ્ટિકી અહૈતુકી ભક્તિ આપે છે જે આપણા જીવનનો ધ્યેય છે. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, go ahead with the Japa warriors. આજના જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, મંદાકિની કરુણા માતાજી, કીર્તિમાન સતીપુત્ર પ્રભુજી, અમરેશનાથ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાસિયા માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, અનિતાબેન ગોયલ માતાજી, હિરલ પાઠક માતાજી, કલાવતી કરુણા દાત્રી માતાજી, નીતુ જરીવાલા માતાજી, હિરણમય કેશવી માતાજી, વ્રજરાની વિનિતા માતાજી, નેહલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, રમેશ પટેલ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, નયના નડિયાદરા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, દાનવિતા હરિણી માતાજી, રાજેન્દ્ર પઢારિયા પ્રભુજી, સ્વભક્તિ શ્રીયા માતાજી, રૂપલ ભાનુશાલી માતાજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, વંદના વિસ્મૃતિ માતાજી, અતુલા માતાજી, હેમાંગી હરિપ્રજા માતાજી, ઉષાબેન માતાજી, ભૂપત મોરવડિયા પ્રભુજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, મીરા ભટ્ટ માતાજી, ડોક્ટર કૃપાલી લડવા માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, કૃતપ્રિય બ્રજરાની માતાજી, મીનાબેન ગજ્જર માતાજી, સ્વાતિ કરકરે માતાજી, નૈનેશ પ્રભુજી, વિમલા બ્રજરાની માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, નીતા બાલિયા માતાજી, સંજય માંગરોળિયા પ્રભુજી, વેલુબા વાઘેલા પ્રભુજી, ભાવિન પટેલ પ્રભુજી, જ્યોતિ વડગામા માતાજી, પ્રેમ પ્રકાશ હરિદાસ પ્રભુજી, કલ્પેશ પરમાર પ્રભુજી, મીનાબેન રાવલ માતાજી, નૈના માતાજી, અર્ષિતા માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, કૃષ્ણકુમાર ગુપ્તા પ્રભુજી, જીજ્ઞા ગુજરાતી માતાજી, ભાનુબેન કેવડિયા માતાજી, દીપલ પુરોહિત માતાજી, માનસી માતાજી, ભૂમિ જોશી માતાજી, વિશાલ આહિર પ્રભુજી, વિશાલ વોરા પ્રભુજી, કોકિલા માતાજી, બિન્ની રાવલ માતાજી, જાગૃતિબેન ભાલિયા માતાજી, રોશની માલી માતાજી, ધર્મિષ્ઠાબા સોઢા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. આટલા. થેન્ક યુ વેરી મચ અમરીશ પ્રભુજી, તમારી ઉત્તમ સેવા બદલ. દરેક જપા વોરિયર સવારના વહેલા ઉઠી અને જપામાં જોડાય છે તેમને ખૂબ ખૂબ અભિનંદન સાથે પ્રભુને પ્રાર્થના કે આ સૌ જપા વોરિયરને નૈષ્ટિકી ભક્તિ પ્રાપ્ત થાય. આજથી આપણે નવો અધ્યાય શરૂ કરીએ છીએ. આ પહેલાનો પહેલો અધ્યાય એ ભગવત પ્રાપ્તિનું પ્રથમ પગથિયું જે આપણે ગઈકાલે પૂરો કર્યો. બીજા અધ્યાયનું નામ છે હૃદયમાં ભગવાન. સાદી ભાષામાં હૃદયમાં ભગવાન એને આપણે પરમાત્મા કહીએ છીએ અને પરમાત્મા નું બીજું નામ અંગ્રેજીમાં સુપર સોલ. દરેક
લિવિંગ એન્ટિટી, આ દુનિયામાં જેટલી લિવિંગ એન્ટિટીઝ છે દરેકના હૃદયના પાર્ટમાં ભગવાન વસે છે. શ્લોક કમ્પેરેટિવલી ઘણો ઈઝી છે અને બહુ જ વ્યવસ્થિત રીતે આપણે રિસાઇટ કરી શકીએ એમ છીએ. એવમ પુરા ધારણયાત્મ યોની દ્રષ્ટામ સ્મૃતિ પ્રત્યવરુદ્ય દૃષ્ટાત તથા સસર્જિદમસ ભોગ દ્રષ્ટિ યથાત્યપ્યાત પ્રાગ વ્યવસાય બુદ્ધિ. મોરલેસ આપણે અને આ ચીજમાં બોલી શકીએ. આપણે શરૂ કરીએ. શ્રી શુક વાચ શ્રી શુક એવં પુરાધારણયાત્મયોની દ્રષ્ટામ શ્રુતિ પ્રત્યવરુદ્ય તૃષ્ટાત તથા સસર્જેદમોઘ દ્રષ્ટિ યથાપ્યાત પ્રાગ વ્યવસાય બુદ્ધિ. શ્રી શુક વાચ એવં પુરાધારણયાત્મયોની દ્રષ્ટામ સ્મૃતિ પ્રત્યવરુદ્ય તૃષ્ટા એવં તથા સસર્જદે મોગ દ્રષ્ટિ યથાપ્યયાત પ્રાગ વ્યવસાય બુદ્ધિ. શ્રી શુક વાચ એવં પુરાધારણયાત્મયોની દ્રષ્ટામ સ્મૃતિ પ્રત્યવરુદ્ય તૃષ્ટા તથા સસર્જેદમોઘ દ્રષ્ટિ યથાપ્યાત પ્રાગ વ્યવસાય બુદ્ધિ. ચાલો પ્રભુજી, એક પછી એક બધા બોલવાનો પ્રયત્ન કરજો. સરસ છે. અમરીશ પ્રભુજી, ગો અહેડ. શ્રી શુક ઉવાચ એવં પુરાધારણયાત્મયોનિર્નષ્ટાં સ્મૃતિં પ્રત્યવરુદ્ય તુષ્ટાત
एवं तथा ससर्जेदमोघदृष्टिर् यथाप्ययात प्राग्व्यवसाय बुद्धिः व्यवसाय बुद्धिः। श्रीशुक उवाच एवं पुराधारणायात्मयोनि नष्टां प्रत्यवरोध्य तुष्टात् तथा ससर्जेदमामोदृष्टि यथाप्ययात प्रागव्यवसाय बुद्धिः तथा व्यवसाय श्रीशुक उवाच एवं पुराधारणयात्मयोनिः नष्टां स्मृतिं प्रत्यवरुध्य तुष्टात् तथा ससर्जेदममोदवृष्टिः यथाप्ययात् प्राग् व्यवसाय बुद्धिः व्यवसाय बुद्धिः। श्रीशुक उवाच एवं पुराधारणयोनि नष्टां स्मृतिं प्रत्यवरुध्य तुष्टान् तथा ससर्जेदमोघदृष्टिः यथाप्ययात् प्राग्व्यवसाय बुद्धिः श्रीशुक उवाच एवं पुराधारणयात्मयोनिर्नष्टां स्मृतिं प्रत्यवरोध्य तुष्टात् तथा ससर्जेदमोघदृष्टिर् यथाप्ययात् प्राग्व्यवसाय बुद्धिः श्रीशुक उवाच एवं पुराधारणयात्मयोनिर्नष्टा स्मृतिं प्रत्यवरुध्य तुष्टात् तथा
ससर्जेदममोघदृष्टिर्यथाप्ययात्राग्व्यवसाय बुद्धिः तथा ससर्जे दममोघदृष्टिर्यथा प्राग्व्यवसाय बुद्धिः श्रीशुक उवाच श्रीशुकोवाच एवं पुरा धारणयात्मयोनि नष्टां स्मृतिं प्रत्यवरुद्य तृष्टा एवं पुराधारणयात्मयोनिर्नष्टां स्मृतिं प्रतवरोद्य तुष्टात् तथा ससर्जेद मम मोघदृष्टि यथाप्ययात् प्राग्व्यवसाय बुद्धि तथा ससर्जे दममोघदृष्टि यथा प्राग्व्यवसाय बुद्धिः श्रीशुक उवाच श्रीशुकोवाच एवं पुरा धारयात्मयोनि नष्टां स्मृति प्रत्यरुध्य दृष्टात् एवं पुरा धारणयात्मयोनि नष्टां स्मृतिं प्रतवरोद्य तुष्टात् तथा ससर्जेदममोघदृष्टिर्यथाप्ययात् प्राग्व्यवसाय बुद्धिः तथा ससर्जे दममोघदृष्टिर्यथा प्राग्व्यवसाय बुद्धिः श्रीशुक उवाच श्रीशुकोवाच एवं पुरा धारणयात्मयोनि नष्टां स्मृति प्रत्यवरुद्य तृष्टात् एवं पुरा धारणयात्मयोनि नष्टां स्मृतिं प्रत्यवरोद्य तुष्टात् तथा ससर्जेदममोघ दृष्टि यथाप्ययात् प्राग्व्यवसाय बुद्धिः तथा ससर्जे प्राग्व्यवसाय बुद्धिः श्रीशुक उवाच पुराधारणयात्मयोनि द्रष्टां स्मृतिं प्ररुद्य तुष्टात् एवं पुरा धारणयात्मयोनि नष्टां स्मृतिं प्रतवरोद्य तुष्टात् तथास्वेदममोघदृष्टि यथाप्ययात् प्राग्व्यवसाय बुद्धिः तथा मोघदृष्टिर्यथाप्ययात् प्राग्व्यवसाय बुद्धिः श्रीशुक उवाच एवं पुरा धारणयात्मयोनि नष्टां स्मृतिं प्रतवरोद्य तुष्टात् तथा ससर्जे दममोघदृष्टिर्यथाप्ययात् प्राग्व्यवसाय बुद्धिः तथा श्रीशुक उवाच एवं पुरा धारणयात्मयोनि
नष्टावसृतिं प्रत्यवरुध्य तृष्टा एवं तुष्टात् तथा ससर्जमेदम् दृष्टि यथार्पयात् प्रागव्यवसाय बुद्धिः तथा श्रीसुक Anybody left? उवाच श्रीशुक उवाच एवं पुराधात्मयोनि नष्टा स्मृति प्रत्यवरोध्य तुष्टात् एवं धारणया स्मृति प्रत्यवरोध्य तथा ससजेद् मम दृष्टि यथा पयायात् प्राग व्यवसाय बुद्धि व्यवसाय बुद्धि. Anyone left out? Why? श्री शुक उवाच श्री सुखदेव गोस्वामी એ કહ્યું શ્રી just a minute. Okay. એવમ એવી જ રીતે પૂરા બ્રહ્માંડના પ્રાદુર્ભાવ પૂર્વે ધારણયા આવા ખ્યાલ વડે આત્મયોનિ હિ બ્રહ્માજીનું દ્રષ્ટા નાશ પામ્યું સ્મૃતિ પ્રત્યવરુધ્ય ફરીથી આત્મભાન મેળવીને તુસ્તાત ભગવાનને પ્રસન્ન કરવાથી તથા ત્યાર પછી સસર્જેદમ આ ભૌતિક જગત સર્જ્યું અમોઘ દ્રષ્ટિ જેણે સ્પષ્ટ દ્રષ્ટિ પ્રાપ્ત કરી છે તે યથા જેમ અપ્યયાત સર્જન કર્યું પ્રાક પહેલાની જેમ વ્યવસાય ખાતરીપૂર્વક જાળ્યું બુદ્ધિ Okay. अनुवाद बाय श्रीला प्रभुपाद की जय। શ્રી સુખદેવ ગોસ્વામીએ કહ્યું, અગાઉના વખતમાં બ્રહ્માંડના પ્રાદુર્ભાવ પૂર્વે બ્રહ્માજીએ વિરાટ રૂપનું ધ્યાન ધરીને
ભગવાનને પ્રસન્ન કરી તેમના નષ્ટ થયેલા આત્મભાનને ફરીથી પ્રાપ્ત કર્યું હતું. એ પ્રમાણે તેઓ પહેલા હતી તેવી જ સૃષ્ટિનું નિર્માણ કરી શક્યા હતા. ભાવાર્થ. મીનાબેન, પ્લીઝ ગો હેડ માતાજી. હા પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા હરે પ્રભુપાદ કી જય. ભાવાર્થ. બ્રહ્માજીનું જે ઉદાહરણ અહીં આપ્યું છે તે વિસ્મરણ વિશેનું છે. બ્રહ્માજી ભગવાનના ભૌતિક ગુણોમાંથી એક ગુણના અવતાર છે. ભૌતિક પ્રકૃતિના રાશિ ગુણનો અવતાર હોવાથી ભગવાને તેમને આ સુંદર ભૌતિક સૃષ્ટિનું સર્જન કરવાની સત્તા આપી છે. તેમ છતાં અસંખ્ય જીવાત્માઓમાંથી તેઓ પણ એક જીવાત્મા હોવાને લીધે તેમની સર્જક શક્તિની કળાને ભૂલી જવાને પાત્ર છે. બ્રહ્માથી માંડીને નિમ્નતમ તુચ્છ કીડી સુધીના જીવાત્માઓની આ ભૂલી જવાની એક એવી વૃત્તિ છે કે જેનો પ્રતિકાર ભગવાનના વિરાટ રૂપનું ધ્યાન ધરવાથી થઈ શકે છે. આ તક મનુષ્ય યોનિમાં મળી શકે છે. જો મનુષ્ય શ્રીમદ ભાગવતમના ઉપદેશને અનુસરે અને વિરાટ રૂપના ધ્યાનની શરૂઆત કરે તો તેની શુદ્ધ ભાવનાની પુનર્જાગૃતિ અને ભગવાન સાથેના તેના સનાતન સંબંધના વિસ્મરણનો પ્રતિકાર એકી વખતે થઈ શકે છે. જેવું આ વિસ્મરણ દૂર થયું કે તરત જ અહીં અને ભગવદ્ ગીતા 2.41 જણાવ્યા મુજબ વ્યવસાયિક સાયાત્મિકતા બુદ્ધિ પાછળ આવે જ છે. જીવાત્માનું આ પ્રતિપૂર્વક મેળવેલું જ્ઞાન તેમને માટે અત્યંત જરૂરી છે. તે ભગવાનની પ્રેમભરી સેવા તરફ દોરી જાય છે. ભગવાનનું ધામ અમર્યાદિત છે. તેથી સહાય કરનારા ભગવાનના હાથની સંખ્યાનો પણ પાર નથી. ભગવદ્ ગીતા 13.14 જણાવે છે કે તેમના સર્જનના દરેકે દરેક ખૂણામાં ભગવાનના હાથ, પગ, આંખો અને મુખ રહ્યા છે. આનો અર્થ એ છે કે વિભક્ત થયેલા અવિભાજ્ય અંશોરૂપી વિસ્તારો કે જે જીવાત્માઓ કહેવાય છે તે ભગવાનના સહાયકારી હાથ છે અને તે બધા ભગવાનની અમુક વિશિષ્ટ પ્રકારની સેવા કરવા માટે નિમાયેલા છે. બ્રહ્માના પદ પર રહેલા બદ્ધ જીવાત્મા પણ મિથ્યા અહંકારમાંથી જન્મેલી ભ્રામક માયા શક્તિના પ્રભાવથી આ વાત ભૂલી જાય છે. વિનીત ભાવે ભગવદ ભાવના પરાયણ થવાથી આવા મિથ્યા અહંકારનો પ્રતિકાર થઈ શકે છે. મુક્તિનો અર્થ છે વિસ્મરણની આ મોહનિદ્રામાંથી છૂટવું અને ભગવાનની સાચી ભક્તિભરી સેવામાં સ્થિર થવું. બ્રહ્માજી વિશે ઉદાહરણ આપવામાં આવ્યું છે. બ્રહ્માજીની સેવા એ મુક્ત અવસ્થાની સેવાનો નમૂનો છે. તે ભૂલોથી અને વિસ્મરણથી ભરેલી કહેવાતી પરોપકારી સેવાથી જુદી છે. મુક્તિ એ કદાપી નિષ્ક્રિયતા નથી, પરંતુ માનવ સહજ ભૂલોથી રહિત એવી સેવા છે. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. થેન્ક યુ વેરી મચ મીના માતાજી. બહુ સુંદર રીતે તમે ભાવાર્થ વાંચ્યો. થેન્ક યુ. આપણે સૌ જાણીએ છીએ કે આ ભૌતિક જગત તેનું ક્રિએશન થાય છે, તે મેન્ટેન થાય છે, પાલન થાય છે અને છેલ્લે એનો નાશ થાય છે. આ ત્રણ પ્રકૃતિના કાર્યો માંથી બે, સર્જન કરવું અને વિનાશ કરવો, એ બ્રહ્મા અને શિવ કે મહેશને સોંપેલું છે. બ્રહ્મ તત્વ અને શિવ તત્વ એ એક લિવિંગ એન્ટિટી કે આપણે જે બધા બદ્ધ જીવો છીએ કે જીવો છીએ તેના જેવી જ એન્ટિટી છે. પણ પાલન કરવું એ ખૂબ જ ડિફિકલ્ટ હોવાને કારણે
વિષ્ણુએ પોતાની પાસે રાખેલું છે. તમે જોશો કે કોઈ પણ વસ્તુ નવી બનાવવી કમ્પેરેટિવલી સહેલી હોય છે, તેનાથી સહેલું તેને તોડી પાડવી હોય છે. અને તેથી આ બંને વસ્તુઓ બ્રહ્માને આપી અને શિવજીને આપી. ભગવાને પોતાની પાસે તેને પાલન કરતા રહેવાને માટે બધી શક્તિઓ પોતાને માટે રાખી. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ પ્રકૃતિના 3 ગુણોના રિપ્રેઝેન્ટેટિવ છે કે તેના વર્શિપિંગ ડીટી છે. આપણે જાણીએ છીએ કે વિષ્ણુ ભગવાન એ સાત્વિક પ્રકૃતિના ગુરુ છે. બ્રહ્મા એ પેશન રાજસી પ્રકૃતિ ના ગુરુ છે અને મહેશ કે શિવજી એ ઇગ્નોરન્સ ના ગુરુ છે. આ ત્રણેય પ્રકૃતિઓ ના ગુણો ત્રણેય વહેંચેલા છે. બ્રહ્મા પાસે રાજસી પ્રકૃતિ છે અને તેઓ એક લિવિંગ લિવિંગ એન્ટિટી છે, એક માનવ સહજ છે અને તેથી જેમ મનુષ્યમાં ભૂલી જવું, ફોરગેટફુલનેસ જે બહુ કોમન છે, તે જ બ્રહ્મામાં પણ છે. આમ દરેક ક્રિએશન થયા પછી, આ ભૌતિક જગત નું સર્જન થયા પછી બ્રહ્મા આ બધું જ ભૂલી જાય છે. બ્રહ્માનું બીજું નામ ફર્સ્ટ એન્જિનિયર ઓફ ધ વર્લ્ડ. તે દુનિયાને ઉત્પન્ન કરવામાં પ્રથમ એન્જિનિયર તરીકે કામ કરે છે. આપણે બધા જ મનુષ્ય જીવો વિસ્મરણ બહુ જ સારી રીતે જાણીએ છીએ અને વિસ્મરણ કેટલું કોમન છે તે પણ જાણીએ છીએ. જ્યારે પ્રભુ સાથેના આપણા સંબંધને અને આપણે કોણ છીએ તેનું વિસ્મરણ થાય ત્યારે આપણે બદ્ધ જીવ બનીએ છીએ. આમ આપણા બદ્ધ જીવ બનવા પાછળનું કારણ બહુ જ સહેલું ને સિમ્પલ છે કે આપણે ભૂલી જઈએ છીએ કે આપણે આત્મા છીએ અને આ શરીર નથી. આપણે પ્રભુનો જ એક અંશ છીએ અને આ દુન્યવી માયાના એક ભાગ તરીકે નથી. અને આપણે પ્રભુ સાથે અનેક રીતે બંધાયેલા છીએ, તેની સેવા કરવા માટે બંધાયેલા છીએ. આ 3 વસ્તુઓ જ્યારે આપણે ભૂલી જઈએ, જ્યારે તેનું વિસ્મરણ થાય ત્યારે આપણે આ જગતમાં પ્રકૃતિના 3 ગુણો જે હમણાં વર્ણવ્યા તે પ્રમાણે સાત્વિક, રાજસી વગેરે માં બંધાઈએ અને બદ્ધ જીવ બનીએ છીએ. આ બદ્ધ જીવ બનવામાંથી બચવા માટે અલ્ટિમેટલી મુક્તિ મેળવવી એ એટલું જ અગત્યનું છે. શ્રીલા પ્રભુપાદ અહીંયા બહુ સુંદર રીતે વર્ણવે છે કે કઈ પ્રોસેસ થી બ્રહ્માજી આ જ્ઞાન પાછું મેળવે છે. બ્રહ્માજી પોતે મેડિટેશન કરીને વિરાટ સ્વરૂપનું ધ્યાન ધરે છે. વિરાટ સ્વરૂપમાં આપણે જોયું છે તેમ ભગવદ્ ગીતામાં જોયું છે તે પ્રમાણે એક એવું સ્વરૂપ છે કે જેની શરૂઆત ક્યાં છે તે ખ્યાલ આવતો નથી, જેનો અંત ક્યાં છે તે ખ્યાલ આવતો નથી. ટૂંકમાં એક અનંત સ્વરૂપ છે. એ સ્વરૂપ પૂરા ભૌતિક જગતમાં ફેલાયેલું છે અને
તેમાં એ જયારે અર્જુન તેને દિવ્ય ચક્ષુઓ ભગવાન આપે છે અને દિવ્ય ચક્ષુઓ લીધા પછી તેનું દર્શન કરે છે ત્યારે કહે છે કે પ્રભુ આ તારા વિરાટ સ્વરૂપમાં અનેક હાથ, અનેક પગ, અનેક મસ્તકો, અનેક જીવહાઓ, અનેક આંખો વગેરે વગેરે છે. આ વર્ણન પાછળનો હેતુ એ જ છે કે દરેક જીવિત વસ્તુઓ, જીવિત પ્રાણીઓ, મનુષ્યો વગેરે આ જગતમાં જે વિચરી રહ્યા છે તે આ વિરાટ સ્વરૂપમાં જ સમાયેલા છે. આ બધા જ મનુષ્યો, પ્રાણીઓ તેમની બેઝિક ઇન્સ્ટિંક્ટ પ્રમાણે તેમણે પ્રભુની સેવા કરવાની છે અને પ્રભુની સેવા કરતા કરતા પ્રભુ પાસે રહેવાનું છે. બ્રહ્માજી જ્યારે વિરાટ સ્વરૂપનું મેડિટેશન કરે છે ત્યારે તેમને તેમનું જ્ઞાન પાછું મળે છે. એ જ્ઞાનમાં તે જે તે પૂરેપૂરું ભૂલી ગયેલા તે જ્ઞાન પાછું આવે છે. તેઓ કોણ છે, તેમનો સંબંધ શું છે અને તેઓ કોના એક અંગ રૂપે છે તેનો ખ્યાલ આવ્યા પછી તેમને બધી જ વસ્તુઓનું સ્મરણ થતા તે આખા વિશ્વનું સર્જન કરી શકે છે. વિશ્વનું સર્જન, આટલા મોટા વિશ્વ કરવું એ કોઈ નાની સૂની વાત નથી. એક એવું આધ્યાત્મિક બળ પ્રભુ જો પ્રદાન ન કરે તો તે બની શકે એમ હોતું નથી. અને તેથી જ ભગવાન શ્રી કૃષ્ણ આ વિરાટ સ્વરૂપને માંથી તેમને એટલી એનર્જી અને એટલું જ્ઞાન, બુદ્ધિ બંને આપે છે કે જેથી તેઓ આ ભૌતિક જગતનું ફરીથી સર્જન કરી શકે. આપ સૌ જાણો છો કે આ ભૌતિક જગત બ્રહ્માનો દિવસ જ્યારે પૂરો થાય ત્યારે તેનો સર્વનાશ થાય છે અને રાત્રિ દરમિયાન તે આખું ભૌતિક જગત ફરીથી પ્રભુના વિરાટ સ્વરૂપમાં સમાઈ જાય છે. તે જ પ્રમાણે જ્યારે બ્રહ્માનું મૃત્યુ થાય, તેમની જિંદગી 100 વર્ષની હોય છે, તેમનું જ્યારે મૃત્યુ થાય ત્યારે ફરીથી પૂરેપૂરા ભૌતિક જગતનો નાશ થાય છે. 432 કરોડ વર્ષો એ બ્રહ્માનો એક દિવસ બનાવે છે અને 864 કરોડ સોલર યર્સ, આપણા સૂર્ય વર્ષો એ બ્રહ્માનો એક દિવસ અને એક રાત બને છે. 864 કરોડ ને જ્યારે આપણે 30 ગુણીએ ત્યારે એક મહિનો બને છે અને એને 12 ગુણીએ ત્યારે એક વર્ષ બને છે અને આવા 100 વર્ષ સુધી બ્રહ્મા જીવિત રહેતા હોય છે. ટૂંકમાં પાર્શિયલ અને કમ્પ્લીટ એનિહિલેશન બે વખતે થતું હોય છે. પાર્શિયલ એનિહિલેશન જ્યારે બ્રહ્માનો દિવસ પૂરો થાય ત્યારે, અને કમ્પ્લીટ એનિહિલેશન જ્યારે બ્રહ્માનું મૃત્યુ થાય ત્યારે થાય છે. આ પ્રમાણે બ્રહ્મા દરેક વિસર્જન પછી પાછું સર્જન કરતા હોય છે. બાકીની બધી વસ્તુઓ આપને પૂરો ખ્યાલ છે અને આપણે 2-4 વખત પહેલા જ ડિસ્ક્રાઇબ કરેલું છે કે પ્રથમ ભગવાન મહત તત્વ પેદા કરે છે અને આ મહત તત્વ પર જ્યારે તે દ્રષ્ટિપાત કરે છે ત્યારે આ મહત તત્વ, તેને આપણે મટીરિયલ નેચર કહીએ છીએ, પ્રકૃતિ કહીએ છીએ, તેમાં અનેક બીજોનું વાવણ થાય છે અને અનેક લિવિંગ એન્ટિટીઝ પેદા થાય છે.
આ જગતનું સર્જન ગ્રેજ્યુઅલી થતું હોય છે. બ્રહ્મા વિષ્ણુ ને મહેશ ને અપાયેલા આ સર્જન વિસર્જનના ટાસ્ક ને અત્યાર સુધી દુનિયાના સાયન્ટિસ્ટો માનતા ન હતા. દુનિયાના સાયન્ટિસ્ટો એ પણ માનતા ન હતા કે બ્રહ્માંડ અનેક અનેક ગેલેક્સીઓનું બનેલું છે અને એક એક ગેલેક્સીઓમાં અનેક યુનિવર્સ આવેલા છે. પણ છેલ્લા 15 વર્ષથી ખગોળ શાસ્ત્રમાં થયેલા અદ્ભુત વિસ્તરણ પછી જે પણ શ્રીમદ ભાગવતમમાં લખવામાં આવ્યું છે તેને પૂર્ણપણે સાચું માનવામાં આવે છે. તમને બહુ સરપ્રાઈઝ થશે, પરંતુ બ્લેક હોલ વિશે શ્રીમદ ભાગવતમમાં આગળ આવશે અને લગભગ બધી જ વસ્તુઓ જે અત્યારે શોધાઈ રહી છે તે શ્રીમદ ભાગવતમમાં લખવામાં આવેલી છે અથવા બીજા એવા ઘણા બધા સ્ક્રિપ્ચર્સમાં વર્ણવવામાં આવે છે. પહેલા પણ એકવાર કહેલું અને ફરીથી હું કહીશ કે આપણા બધા જ ગ્રંથો કઈ ટાઈમલાઈનમાં લખાયેલા છે તેને વિશેનું પૂરેપૂરું જ્ઞાન એ ગ્રંથમાં હોય છે. તેઓ સમયને ડિસ્ક્રાઇબ કરવા માટે જુદા જુદા નક્ષત્રોની જુદી જુદી પોઝિશનોનો વિસ્તરણથી અભ્યાસ કરી અને તેનું વર્ણન કરે છે. જ્યારે આ નક્ષત્રો અમુક પોઝિશનમાં હોય ત્યારે આ ગ્રંથ લખાયો હતો અને આ બીના બની હતી તેવું જ્યારે લખવામાં આવે ત્યારે સાયન્ટિસ્ટોએ શોધ્યું કે આ ફરીથી આ જ પોઝિશનમાં આ ગ્રહો આવે એવું 120 બિલિયન યર્સ પછી જ બની શકે. એટલે ટૂંકમાં બહુ જ સટીક રીતે આપણને આ ગ્રંથો ક્યારે વિના બની અને ક્યારે ગ્રંથો લખાયા તે વિશે પણ સુંદર રીતે ટાઈમ લાઈનમાં વર્ણન કરી આપે છે. ટૂંકમાં જે પણ આપણા ગ્રંથોમાં લખાયેલું છે વર્ણવાયેલું છે તે બધું જ 100% છે અને એના બધા જ પુરાવાઓ હવે ફક્ત સાયન્ટિસ્ટો શોધી રહ્યા છે. જગતમાં આપણે જગતગુરુ છીએ તેવું જો કોઈ કહે તો માનવું પૂરેપૂરું શક્ય છે. અગાઉ મેં તમને જણાવ્યું કે ગોડ્સ પાર્ટિકલ દરેક એટમમાં પ્રભુ રહેલો છે તે આપણે નાનપણથી જાણતા આવ્યા છીએ. કદાચ આપણે 3-4 વર્ષના થઈએ ત્યાં સુધીમાં જ આપણને આપણા મા બાપ કહી દેતા હોય છે કે કણે કણમાં ભગવાન વસેલા હોય છે. તે હવે સાયન્ટિફિકલી પ્રૂવ થયું છે અને એ પાર્ટિકલ્સને તે લોકો ગોડ્સ પાર્ટિકલ કહે છે. જેમ્સ હિક્સ નામના માણસે આ શોધ્યું જેને માટે એને 22માં નોબેલ પ્રાઇઝ મળ્યું. સવારના પોરમાં આપણે શ્રીમદ ભાગવત વાંચીએ છીએ. તે શ્રીમદ ભાગવતમાં જે સંદેશાઓ છે તે પ્રમાણે આપણે જીવતા શીખીએ, આપણી જાતને પરોઢતા શીખીએ તો ચોક્કસ આપણે કૃષ્ણ ભગવાનને ગમીએ તેવા બની શકીએ. અને જો કૃષ્ણ ભગવાનને ગમીએ તેવા આપણે બનીએ તો કૃષ્ણ ભગવાન પોતે જ આપણને તેની પાસે બોલાવવાની બધી વ્યવસ્થા કરે છે. આપ સૌ સવારના શ્રીમદ ભાગવતમના ક્લાસમાં આવો છો એ ઘણું પ્રેરણાદાયક છે અને ઘણું જ સુંદર છે.
આ રીતે તમે ચાલુ રાખશો તો ચોક્કસપણે ભગવાન શ્રી કૃષ્ણ ની સાથે તમે હશો. Any question, any addition, any revelation, any query, કોઈ પણ પ્રશ્ન હોય, કઈ ઉમેરવું હોય, કઈ તમને ફીલ કરવું હોય અને તમારે કહેવું હોય તો પ્લીઝ જરૂર કહેશો. હરે કૃષ્ણ એવરીવન. અમરીશ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. નથી કોઈ પૂજામાં સેવા માટે? ખાલી કોઈ નથી? ના પ્રભુ. ઓકે. કોઈ પ્રશ્ન કોઈને હોય, કઈ કહેવું હોય, બાકી રહી જતું હોય, શિલા પ્રભુપાદ એઝ યુઝ્યુઅલ આપણને ફરીથી યાદ કરાવે છે કે આ માનવ જન્મ એમાં જ વિસ્મૃતિ થતી હોય છે અને એ વિસ્મૃતિને આપણે ફરીથી ઢંઢોળી અને આપણે કોણ છીએ એ જાણી લઈ, ભગવાનની સેવા કરી લઈ અને પ્રભુ પાસે પાછા પહોંચીએ તો બહુ સુંદર આ તક મળેલી છે, એનો આપણે પૂરેપૂરો ઉપયોગ કરીએ. રેગ્યુલર જેટલા રહીએ તેટલું વધારે સારું છે અને રેગ્યુલર રહેવું એ બહુ જ અગત્યનું છે. મને ગમને પણ રેગ્યુલર રહો તો કદાચ આમાંથી બહાર પડવું કે નીકળી જવું એ મુશ્કેલ થશે. બસ એ મુશ્કેલી આપણા બધાની રહે અને આપણે કૃષ્ણ કોન્શિયસનેસ મૂવમેન્ટમાં હંમેશા સતત સાથે રહી એ જ અભ્યર્થના. If there are no questions, તો આપણે અહીંયા વિરામ લઈએ. આપ સૌને આપ આવ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર અને આપ સૌ ને સુંદર you all have a wonderful day ahead. સરસ રીતે આપનો દિવસ જાય અને આગળ ઉપર પણ તમે જપ અને માળા કરી શકો તેવી અભ્યર્થના સાથે વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા ભાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે વૈષ્ણવ કી જય. શીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. ગુરુદેવ કી જય. હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ હરે રામ રામ હરે રામ રામ હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુ. સાહેબ. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રણામ.